પ્રીતમ તું આવ હું નારાજ છું. પ્રીતમ તું આવ હું નારાજ છું. આવ મને મનાવ હું નારાજ છું. સાગર સમી તરસ બૂંદથી કેમ બુઝાય. સાગર સમી તરસ બૂંદથી કેમ બુઝાય. જન્મોની તૃષ્ણા છિપાવ હું નારાજ છું. પ્રીતમ તું આવ હું નારાજ છું. સંસાર રણમાં અનેક મૃગજળ દેખાય. સંસાર રણમાં અનેક મૃગજળ દેખાય. દર્શન તારા કરાવ હું નારાજ છું. પ્રીતમ તું આવ હું નારાજ છું. સંગીત સ્વર વાદ્યો બધું કંકાસ જણાય. સંગીત સ્વર વાદ્યો બધું કંકાસ જણાય. મુરલીના સુર સંભળાવ હું નારાજ છું. પ્રીતમ તું આવ હું નારાજ છું. રૂ રેશમ કે ફૂલ બધું બરછટ વર્તાય. રૂ રેશમ કે ફૂલ બધું બરછટ વર્તાય. તારા ચરણ કમળ લાવ હું નારાજ છું. પ્રીતમ તું આવ હું નારાજ છું. કામ ક્રોધ લોભ મનના ખેલ સારાય. કામ ક્રોધ લોભ મનના ખેલ સારાય. મને અમન તું બનાવ હું નારાજ છું. પ્રીતમ તું આવ હું નારાજ છું. બુદ્ધિની શી વાત કરું એનો પાર ના પમાય. બુદ્ધિની શી વાત કરું એનો પાર ના પમાય. તારા શરણે એને સમાવ હું નારાજ છું. પ્રીતમ તું આવ હું નારાજ છું. જન્મો અનેક ગયા હવે સમય કેમ કપાય. જન્મો અનેક ગયા હવે સમય કેમ કપાય. ભ્રમ તારી માયાનો હટાવ હું નારાજ છું. પ્રીતમ તું આવ હું નારાજ છું. હું અલગ ક્યાં બ્રહ્માંડ તુજમાં સમાય. હું અલગ ક્યાં બ્રહ્માંડ તુજમાં સમાય. હવે કેમ કરું આ ભાવ હું નારાજ છું. પ્રીતમ તું આવ હું નારાજ છું. આવ મને મનાવ હું નારાજ છું. આ કવિતામાં મિત્રો મેં પંચેન્દ્રિય મન બુદ્ધિ સમય માયા અને નિજ સ્વરૂપને કવિતાના શબ્દોમાં પરોવવાનો પ્રયત્ન કરેલો છે. તમે કવિતા ફરી સાંભળશો તો તમને ધ્યાનમાં આવશે કે પંચેન્દ્રિય એટલે કે આંખ કાન નાક સ્વાદ અને સ્પર્શ એનો સમાવેશ શબ્દોમાં કરેલો છે. એ સાથે મન અને બુદ્ધિને પણ શબ્દોમાં પરોવી છે. એ ઉપરાંત સમય અને માયાની વાત આવે છે અને છેલ્લે નિજ સ્વરૂપની વાત આવે છે. મિત્રો તમને આ મારી કવિતા જો પસંદ આવી હોય તો આ વિડીયોને લાઈક અને શેર જરૂર કરજો. અને આવી જ રીતના વધારે કવિતાઓ તમને જો સાંભળવી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.